આખરે સપનું પડ્યું કે તો તને વિશ્વાસ નતો ગોડી હું અચ્છે સરા એ તમે નહીં લોટરી લાગી લોટરી યા લોટરી નહીં મહેનત કામે લાગી મહેનત સમજાયું નહીં મહેનત તો હું જ કરું છું ભાઈ આ શેડે થયેલા મોટા ઝાડ વેચે ને એ પૈસા માંથી મારું સપનું પૂરું થયું ઝાડ તો કપાતા હશે કોઈને ખબર પડશે ને તો હું તો શેડે ને પાડે છે ને વૃક્ષોની લાંબા ગાળાની ખેતી કરું છું એક કાપું ને પોચ વાવું છું સમજાયું નહીં એટલે જંગલ ના ઝાડ નહીં કાપતો આ ખેતર ના શેડે ને પાડે જે ઝાડ મોટા થાય છે ને એને કાપું છું અને એના બદલે નવા વાવું છું કરો એટલે પર્યાવરણ જાળવું છું આ તો ફાયદો જ ફાયદો એક ઝાડ વાવો અને એક ફળ મેળવો યાદ રાખજો વૃક્ષો વાવતી વખતે અને કાપતી વખતે ગ્રામ પંચાયત માં એની નોંધણી જરૂર કરાવજો ગ્રામ પંચાયત ની ફરજ પડશે હા બેટા પાણી નાખ ચારે બાજુ આટલા બધા ઝાડ તો છે વધારે વાવવાની શી જરૂર આ ઝાડ નહીં મારા ઘડપણ ની લાકડી સહારો ઉગાડી રહ્યો છું પણ એ તો હું છું ને તું તું છું જ ને બેટા જેમ તું મોટો થઈને અમને કામ લાગીશ ને એમ આપ પણ મોટો થઈને અમને કામ લાગશે અમારા બાપે ઉગાડેલા સારા માઠા પ્રસંગો હોય એમણે આ વૃક્ષો કાપીને સાચવી લીધા આપણે ધરતી માં પાસેથી લીધેલું ધરતી માને પાછું આપીએ છીએ પણ આ ઝાડ કાપવું ખરાબ ના કહેવાય કોઈ પણ પુખ્ત ઝાડ આનાથી વધારે મોટું નથી થવાનું બેટા અને આ પણ એક પ્રકારની લાંબા ગાળાની ખેતી છે એની સામે આપણે બમણા વૃક્ષો આવીએ છીએ અને ગ્રામ પંચાયતમાં નોંધાવીને એની ખેતી કરીએ છીએ આપણા બધાનું ભાવિ આપણે જ સુરક્ષિત બનાવીએ હા લે આ પાણી લે એ રાયકો પહેલા પાણી પીજો અને પછી મય પડતું મેલજો કેમ આમ વાકુ બોલે છે આ વેવાઈ આયા હતા લગ્નની તારીખ ખાલી જ્યાં છે તો હું કરું ખેતર વેચી કાઢું કે પછી મકાન કિરવે મૂકું આ જુવાન છોકરી ઘરમાં કુંવારી બેઠી છે પૈસાની સગવડ કરવી પડશે કે નહીં અરે ભાઈ શેની જમી છે આજે પાછી હા આ બાણીના પ્રસંગની ચિંતા છે અરે વૃક્ષો કાપીને પ્રસંગ ઉકેલી નાખો પણ સરકારી કાયદા પર્યાવરણ એ બધાનું શું અરે આ વૃક્ષો જંગલની આરક્ષિત જમીનમાં નથી પોતાના શેડે કે પાળે ઉભેલા વૃક્ષો પાકની જેમ ખેતી જ કહેવાય એક બાજુ વન વિભાગ રોપા ઉછેરવા આપે છે અને બીજી બાજુ વૃક્ષો કાપવાની ના પાડે ગ્રામ પંચાયતની મંજૂરીથી વૃક્ષો કાપી શકાય ખરા એમ હા ભાઈ એની વાવણી અને કાપણી ગ્રામ પંચાયતમાં નોંધાવી ફરજિયાત છે જોકે આ કાયદાને હળવો કરવો જરૂરી છે કરો કંકુના અને ઉજવીએ પરસંગ